અમારી ચેનલ ઇલા જયસ્વાલમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું હાંડવો। સૌપ્રથમ આપણે હાંડવો બનાવવા માટે હાંડવાનું ખીરું તૈયાર કરીશું। આ ખીરું મેં પહેલાંથી પલાળી રાખ્યું છે। ખીરું બનાવવા માટે ચોખાના લોટમાં બેસન દહીં મિક્સ કરીને 4 થી 5 કલાક પલાળી રાખવું પડશે। પછી જોઈશે છીણેલી દૂધી, હિંગ, तेल, हळदर, धाणा जीरु, मीठू, मरचू, राई अने जीरु, लाल सूका मरचा, तल अने मीठो લીમડો। સૌપ્રથમ આપણે ખીરાની અંદર છીણેલી દૂધી એડ કરીશું। પછી મરચું એડ કરીશું। સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું। हळदर एड करीशू अने धाणा जीरु एड करीशू अने मिश्रण ने बराबर मिक्स करी लईशू। हवे आपणुं मिश्रण बराबर तैयार थई गयुं छे। हवे आपणे तेमां वघार करीशुं। હવે આપણે એક વઘારી લઈશું। વઘારિયાની અંદર તેલ મૂકીશું, તેને ગરમ થવા દઈશું। તેલ ગરમ થઈ ગયા પછી તેમાં રાઈ અને જીરું નાખીશું, લાલ સૂકા મરચાં નાખીશું, હિંગ નાખીશું, तल नाखीशू, अने तेमां मीठो લીમડો नाखीशू। पछी ते वघारने आपणे खीरानी अंदर नाखीशू। હવે તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું। હવે આપણું ખીરું બરાબર મિક્સ થઈ ગયું છે। હવે આપણે એક નોનસ્ટિક તવી લઈશું। હવે તેમાં આપણે થોડુંક તેલ નાખીશું। તેને આપણે આ રીતે બધી બાજુ ફેલાવી દઈશું। હવે આપણે તેમાં ચમચા વડે થોડું થોડું ખીરું નાખીશું અને તેને થોડું થોડું ફેલાવી દઈશું। ખીરું બહુ વધારે પડતું લેવું નહીં। હવે તેને ધીમા ગેસ ઉપર 10 મિનિટ સુધી થવા દેવું।
10 મિનિટ પછી આપણે તેને જોઈશું. એક બાજુથી તે બરાબર શેકાઈ ગયું છે. હવે તેને આપણે પલટાવીશું. ગરમ હોવાથી પલટાવતી વખતે થોડું ધ્યાન રાખવું. પહેલાંની જેમ ફરી એકવાર નોનસ્ટિક તવા પર તેલ લેવું, તેને ફેલાવી દેવું અને હાંડવો તેના ઉપર પલટાવી દેવો. હવે તેને ફરી એકવાર 10 મિનિટ સુધી ઢાંકીને થવા દેવું. 10 મિનિટ પછી જોશો તો આપણો હાંડવો તૈયાર થઈ ગયો હશે. હવે તે સર્વ કરવા માટે રેડી છે. હવે તેને આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરીને ટોમેટો સોસ સાથે સર્વ કરી શકીએ છીએ. તો મિત્રો, હાંડવો બનાવવાની સરસ મજાની રીત તમે શીખી લીધી છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો. આવી સરસ મજાની વાનગીઓ શીખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ મિત્રો.